ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આપણે ગુજરાતીની ટ્રેડિશનલ મીઠાઈની જ્યારે વાત આવે ત્યારે એમાં મોહનથાળ છે એ સૌથી પહેલાં આવે છે. પણ મોહનથાળનું આજે એક નવું જ વર્ઝન બનવાનું છે જે તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો, જે આપણને શીખવવાના છે કરુણા હરસોરા. આવો એમને બોલાવી લઈએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છો કરુણા બેન? બસ મજામાં. કેમ છો તમે મેમ? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ મેમ, થેન્ક યુ. તો આજે ગુજરાતીઓનું ફેવરેટ મીઠાઈમાં મોહનથાળ સૌથી પહેલાં આવે અને હવે આજે આપણે આપણા રસોડે ફરારી મોહનથાળ બનાવવાના છે. બરોબર. એટલે ઉપવાસમાં પણ તમે મોહનથાળ હોશો ખાઈ શકો, એટલે સરસ મોહનથાળ બનવાનો છે. તો એના માટે કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ? એના માટે આપણે જોશે રાજગરાનો લોટ, ઘી, ખાંડ, કાજુ, બદામ, એલચી પાવડર, કેસર, ઘી, દૂધનું મિશ્રણ. ઓકે, તો સરસ મજાનો ફરારી મોહનથાળ બનવાનો છે. એના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. તો ફરારી મોહનથાળ બનાવવાની શરૂઆત કરીએ. હા. સૌથી પહેલાં શું કરીશું? પહેલાં આપણે આ રાજગરાનો લોટ લેશું, એને આપણે પહેલાં ઘી દૂધનો આપણે ધાબો દઈશું. ઓકે, કેટલો લીધો છે રાજગરાનો લોટ? મેં 125 ગ્રામ રાજગરાનો લોટ લીધો છે. હવે એની સામે આપણે ઘી દૂધનો ધાબો દઈશું. એટલે એની અંદર ઘી અને દૂધનું મિક્સચર હા. ઓકે. એટલે જેવી રીતે આપણે ઘરે મોહનથાળ બનાવતા હોય છે ચણાના લોટનો, એવી રીતે સેમ છે, પણ આની ચણાના લોટની જગ્યાએ આમાં રાજગરાનો. આ શું ફરાળમાં આપણે લોકો ખાઈ શકીએ છીએ. બધા રાજગરાનો શીરો તો ઓલરેડી ખાતા જ હોય છે, પણ આ નવું લાગે છે ને ટેસ્ટમાં બી બહુ ફાઇન લાગે છે. હવે આનો આપણે ધાબો દેવાઈ ગયો છે. હવે આપણે ગેસ ઓન કરશું. ઓકે. હવે આમાં આપણે પહેલાં ઘી નાખશું. મેં આ 125 ગ્રામ ઘી લીધું છે, 125 ગ્રામ લોટ લીધો છે. ઓકે. હવે આપણું ઘી આવી ગયું છે. હવે આમાં આપણે લોટ નાખશું. અને પ્રોપર શેકાવા દેવાનો છે. પ્રોપર શેકાવા, બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવા દેવાનો છે. તમે જોઈ શકો છો હવે આપણું બ્રાઉન થવા લાગ્યું છે. શેકાવા પણ લાગ્યો છે અને સ્મેલ પણ આવવા લાગી. સ્મેલ પણ આવવા માંડી છે. હા. હવે આ આપણે તૈયાર થાય છે તો આપણે ચાસણીની પ્રિપરેશન ચાલુ કરી દઈશું. હવે આપણે 100 ગ્રામ મેં ખાંડ લીધી છે. હવે આમાં આપણે ખાંડ ઉડે એટલું પાણી નાખશું. આમાં આપણે ચાસણી કરવાની છે કે પછી ખાંડમાં પાણી અને બધું? ના, આમાં આપણે ચાસણી કરવાની છે. આપણે 1 સવા તારની ચાસણી કરવાની છે. તો તમે જોઈ શકો છો મેમ, હવે આપણું આ બ્રાઉન થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે 2 સ્પૂન જેટલું મિલ્ક નાખવાનું છે આમાં, દૂધ. ઓકે. અને 2 સ્પૂન જેટલું આપણે આમાં ઘી નાખશું. આ નાખવાથી આપણો મોહનથાળ જે છે એકદમ સોફ્ટ બને છે. ઓકે. હવે આ ગેસ આપણે બંધ કરી દઈશું. ઓકે. હવે આને થોડી વાર આપણે રેસ્ટ આપી દઈશું. અને આપણે થોડી વાર હલાવતા રહેવાનું કે જેથી આપણો જે લોટ છે એ બળી ના જાય. હવે આમાં આપણે કેસરવાળું દૂધ નાખશું. આમાં એલચી પાવડર નાખશું. આમાં કેવી સ્મેલ આવી રહી છે? એકદમ મસ્ત. 1 ટીસ્પૂન જેટલો આપણે લીધો છે. હા, 1 સ્પૂન. હા. હવે બસ આપણી ચાસણી પર થોડી વારમાં તૈયાર થઈ જશે. હજી આપણા તાર નથી થયા, એટલે હજી આપણી ચાસણીને હજી થોડી વાર છે હજી. તો હવે આપણો લોટ બી શેકાઈ ગયો છે, ચાસણી બી રેડી થઈ ગઈ છે. હવે આમાં આપણે ચાસણી નાખી દઈશું આની અંદર. ગેસ બંધ જ રાખવાનો છે કે ચાલુ કરવાનો? હા, બંધ જ રાખવાનો છે. ઓલરેડી આપણી ચાસણી રેડી થઈ ગઈ છે, એટલે બંધ જ રાખ. હવે આમાં આપણે બદામ નાખશું, કાજુ નાખશું. તમે જોઈ શકો છો આપણું ઘી દૂધ બધું બહાર નીકળી ગયું છે. હવે આને આપણે થોડી વાર રેસ્ટ આપી અને થાળીમાં ઢાળી લઈશું. ઓકે.
તો હવે આપણો આ રેડી થઈ ગયો છે મોહનથાળ. હવે એને આપણે થાળીમાં પાથરી દઈશું. હવે તો રેડી છે આપણો ફરાળી મોહનથાળ. હવે એને આપણે 10 મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈશું. ઓકે. હવે આપણો આ રેડી થઈ ગયો છે. 10 મિનિટ આપણે એને સેટ કરવા મૂક્યો હતો. તમે જોઈ શકો છો એનું સ્ટ્રક્ચર. હવે એને આપણે પીસ કરશું. હવે આપણે સર્વ કરશું આને. તો તમે જોઈ શકો છો આપણો મોહનથાળ પીસ બી બની ગયા છે. હવે તો રેડી છે આપણો ફરાળી રાજગરાનો મોહનથાળ. તો સરસ મજાનો ઉપવાસમાં ખાઈ શકાય એવો ફરાળી મોહનથાળ બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં અમને જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો ને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કરુણાબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને અમારા દર્શકોને સરસ મજાનો ફરાળી મોહનથાળ શીખવ્યો એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમને આગળ. થેન્ક યુ મેમ, થેન્ક યુ સો મચ. તમે મને આટલું સારું પ્લેટફોર્મ આપ્યું એ બદલ થેન્ક યુ સો મચ. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratirasodhu.com.